ये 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 आया, ये आया, ये बस आया। મોબાઈલ માંથી બહાર નીકળ, કામ ધંધો કર, બે પૈસા કમા, જંગલી જેવો લાગે છે. જંગલી જંગલી ની જેમ જંગલી રમી રમું છું ને પપ્પા, એમ હજુ 200 કમાયો. તમને શું જોવાના? ઓ મમ્મી, એ તારા વનપીસ ને લઈ જાણી યાર, મેધી મારે મગજ ની અગરબત્તી મમ્મી. શું છે? શું મારા છોકરાને હેરાન કરો છો? ઓ મમ્મી, આ તારા બીજને સાચવની યાર. અત્યારે બીજને કહી દે, તું અગ્રબત્તી આપી મને. હા બાપા, સમજાવું છું. હા બાપા, સમજાવું છું. તું જા, તું જા. હવે તમે શું સવાર સવાર માં યાર? પણ મને પીસ તો, તમને પીસ જ તો કીધો છે ને. કાલે તો મને કે મમ્મી, તારા આ પ્રાણીને છૂટું ના મૂક યાર. અરે, એ તમને લાડમાં કે છે. ચલો હવે નાસ્તો કરવા. તમને તો ખબર છે ને કે હું તમારું કેટલું ધ્યાન રાખું છું, ખબર છે ને? તમને ખબર છે ને કે હું જમવાનું હોય કે નાસ્તો હોય, સૌપ્રથમ તમને જ આપું છું, ખબર છે ને? અમે દુનિયાના મોટા મોટા વૈજ્ઞાનિકો પોતાનો પ્રથમ પ્રયોગ પ્રાણીઓ ઉપર જ તો કરતા હોય છે. મને કોઈ રસ નથી 18 કરોડમાં. જોઈ, જમીન જોઈ ભાઈ, પણ જમીનમાં લેવાનું શું? હે, જો ભાઈ, 18 કરોડમાં કોઈ રસ નથી. 18 કરોડના 1% કેટલા થાય? 18 લાખ. એટલે 18 લાખ તો રોજ આમ વાપરી જાઉં આમ. મહિનાના મારા 200 રૂપિયા વાક છે. હું કરું થોડી વારમાં, આપી દઈશ ને યાર. શું તું પણ, એટલે આ તો આપ. હેલો, હા બોલ. એટલે ક્યાં છો તું? એટલે હા ભાઈ, આપું છું. જલ્દી આવ ભાઈ. એટલે કીધું ને આપું છું. હું શું કહું છું, અર્જન્ટ અર્જન્ટ કામ. એટલે અહીંયા છું, નથી જતો યાર. તું આવીને જલ્દી ભાઈ. શું થયું, ફોન કેમ કર્યો? તારી બિલાડી. બિલાડી એનું નામ? બિલાડી મોટું તો બિલાડી જેવું છે, ઉપર જેવું છે, પણ મારી બિલાડી. સાંભળ, એનો ફોન આવ્યો હતો. શું ઇમરજન્સી છે? એના બાપા મરી ગયા, ગુજરી ગયા, કચડી ગયા. તારી આવી કોઈ મનોકામના પૂરી નહીં થાય. કેમ? એ છોકરો જોવે છે. જોવે કરા, ભગવાને મોટી મોટી ઘોડા જેવી આંખો આલી. જુઓ જુઓ, છોકરીએ જુઓ, છોકરો જુઓ, ડોસીએ જુઓ. એ લગન માટે છોકરો જોવે છે. હા તો જોવે તો છે, છોકરો જોવે ને યાર. છોકરી જોડે જોવે લગન માટે, છોકરી જોડે કોણ લગન કરે? તારી બિલાડી માટે બિલાડો જોવે છે. થોડા ટાઈમમાં નાના નાના બચ્ચા આવશે, રમા છે આમાં. નહીં, આ બાજુ છે બિલાડી. ઓવર એક્ટિંગ ના કર, એનો ફોન આવ્યો છે. તાત્કાલિક તું મળવા જાય ને તો એ મરી જશે. મરી જશે? આગળ કરી લેશે. સુસાઈડ, આત્મહત્યા? એટલે બધું એકનું એક જ છે યાર. ના, નહીં કરતું. નહીં થવા દો, નહીં થવા દો. લડિયા, મેં આ રહું. મણિયા, હેડ. હે, મારતી નહીં, મને જમા રાખે. 200 આપવાના બાકી છે. એ પેલું કઈ તું જા નહીં તો તને જમા કરી લેશે. જે લખી નથી,
धंधे कर के आना। लाड़ी तुम्हारी बिलाड़ी जान मेरी जाने मन टीनेजर का प्यार मेरा पापा प्रॉब्लम है। पापा ने 1,00,000 रुपया जोड़े। ओह यू मीन तेरे पापा ने। पापा पापा व्हाट है तेरे पापा ने 1,00,000 रुपया जोड़े हैं बस जोड़ता ना थी आज तू कोई काम धंधो करतो ना थी ने इतना माटे सिक्योरिटी यू नो डिपॉजिट इडियट એને ડિપોઝિટ ના કહેવાય હું કઈ વસ્તુ થોડી ન છું કે ડિપોઝિટ આપો અને લઈ જાઓ ને પછી પાછી આપો એટલે ડિપોઝિટ પાછી લઈ આવો એટલે તારા પપ્પાને તારી ચિંતા છે ખબર પડી મને એટલે આખી વસ્તુમાં એવું છે કે તને તારા ગમતા છોકરા સાથે લગ્ન કરવા દેવા માટે એટલે કે મારી સાથે લગ્ન કરવા દેવા માટે મારે એમને 1,00,000 રૂપિયા બતાવવાના એ પણ કમાઈને લડી સુત્યું તું રડીશ નહીં તું બેટા જો મારા તારી સાથે લગ્ન નહીં થયા ને તો તો આત્મહત્યા કરી લે લડું આટલું બધું હતું માં શકું તો સાંભળે બેટા प्यार करने वाले कभी रड़ते नहीं और जो रड़ते हैं वो प्यार करते नहीं समझ गई गुड तो 1,00,000 रुपया लावेश ने है? पापा 1,00,000 प्रॉमिस प्रॉमिस पाकू प्रॉमिस माता ना सा तर बापा ना ल तू 1,00,000 रुपया एन बापा ने अरे समझत छु पोतन जात ने खाली नौकरी करवा दी पैसा आवे पैसा कमा माटे 1,000 रस्ता हो जे 1,000 एम बहु बड़ा रस्ता जे ना ना मने केम कह रस्ते थी 1,00,000 रुपया आवसे हैं અહીંયા ભાઈબંધ અહીંયા જમા થઈ ગયો છે 200 રૂપિયા માટે ભાઈબંધ ક્યારનો વાસણો ધોવે છે જમા રાખ્યો છે પેલા 1,00,000 રૂપિયા આપીશ આ જો આ ક્યારનો આ થાળી કશું છું આ ડાઘો જતો જ નથી અરે આ વાટકી માં ડાઘો છે અરે આ ડાઘો એટલો બધો હાવી થઈ ગયો તો હું બાઘો થઈ ગયો છું મને તાર મોઢા પર ડાઘો દેખાય એ મને તને બધે એક જ જેવા ડાઘા દેખાય હા તારો ચશ્મા સાફ કર હા ડાઘો ત્યાં છે તું એક કામ કર ને મારે 180 આપી દે ને આ બધું પતે એટલે 20 તો માઇનસ કરે થાળી ધોઈ દઈ પણ મેં તો મારા આ લીધા તારા બાકી તું આપ તારું મારું ના એટલે ભાઈબંધી અરે ના એટલે પણ મને નહીં ભાઈબંધી નહીં ના તને તારી બિલાડીને ફેરવા માટે પેટ્રોલ નો પૈસા તો છે અને પેલી મોંઘા પાની કોફી પીવડાવવાનો પૈસા છે ભાઈબંધ ને 180 આપ પણ પૈસા નહીં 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 ના ના એક મિનિટ મનિયા તારે 180 હું હાલ દઉં છું તારા 180 હું હાલ દઉં છું સભા મારા 1 તું આપી દે 1,00,000 હું કેમ આપું 1,00,000 અરે ભાઈ નહીં તું બોલી લે પપ્પા હું થોડી બોલી લે અરે ભાઈ નહીં મારો મારો ભાઈ નહીં પ્લીઝ તોય તું મારો ભાઈ અરે રે ભગવાન બોલો હું વચન આપીને આવ્યો ત્યાં આગળ અચ્છા એટલે વચન તું આપીને આવ્યો વાસણો મારે કસે કરવાનું અરે મેરા વચન હી હે મેરા અનુશાસન તેર બહુ બધા છે વાસણ અરે મન્ય એ તને બ્રહ્મહત્યાનો પાપ લાગશે બે બ્રહ્મહત્યા કેમ બિલાડી મરણ તો બ્રહ્મહત્યાનો પાપ લાગે અચ્છા એટલે એવું બિલાડી મરણ તો બ્રહ્મહત્યાનો પાપ લાગે ચિંતા નહીં કર હું તારી બિલાડી નહીં મરવા દઉં તારી બિલાડી નાના નાના બચ્ચા એમનો હું આજ થાળી દૂધ પી લઈશ પછી પાછો થાળી ધોઈ ના વિચારવું પડે વિચાર 1,00,000 રૂપિયા ક્યાં વિચાર વિચાર
તું થોડું વિચાર ને. शांति काका, शांति राजो. એમના છોકરા પાસે કાર જ કરવાની રૂપિયા નહીં. મોઢેથી બોલી નહીં શકતો. તમે આપો કાર્ડ ચાલશે તો ઘસીએ ક્યાં. સાંભળ્યું તો લાવો, પૈસા તૈયાર રાખજો. હે, પૈસા તૈયાર રાખો, કાર જ માટે થોડું દાન દયા કરો સાહેબ. લા આપો. પણ એમનો દીકરો કરશે ને બધું? કાથી કરશે, નપાવટ છે એક નંબર નો. હે, એમ એમ? હા એમ. હા ભાઈ, હું પણ એમનો જ દીકરો છું. તમારા માટે જ ઉઘરાવતા હતા. જબરું થયું ને યાર, મને તો ખબર જ નથી એનો દીકરો એ કદી જોયો જ નહીં. હા, આપણને થોડી ખબર હોય ને કેટલા સેટિંગ છે. હા, અલગ લાગતો હતો. હે, પણ ચિંતા કરવા જેવું કઈ નથી. હો, બધા પાછા નથી આપ્યા. 5,000 તો આપણી જોડે છે. હવે બીજા 2,95,000 કરવાના. 1,00,000 હતા ને, 2,00,000 ક્યાંથી આવ્યા યાર? તું દૂરનું વિચાર, દૂરનું. સાંભળ, એના બાપાને 1,00,000 આપવાના. હા, પછી એનો બાપો લગ્ન માટે હા પાડે તો લગ્નમાં 1,00,000 ખર્ચો થાય કે નહીં? હા,
તું એ બિલાડી જોડે લગ્ન કરી દે, તાર બાપા ઘરમાંથી કાઢી મૂકશે. હું વિચારું બાપા બટી નાખો. બે એના કરતા ઘર બદલવું સારું. નવું ભાડાનું ઘર લેવાનું, એમાં ઘર વકરી વસાવવાની, કરિયાણું લાવવાનું, ફર્નિચર વસાવવાનું, એના માટે લાખ રૂપિયા જોઈએ કે નહીં? આટલું બધું કરવું પડે? રિયાદ નહીં કરવા લગન. રૂકેગા નહીં સાલા, શાદી કરેગા, લગ્ન થશે તારા, તારા લગ્ન થશે બોસ. એના માટે હું મારી કિડની વેચી કાઢું. ચાલ, તારી કિડનીનું કંઈ નહીં આવે. બે થ્રી બે એક કામ કરીએ, આપણે પહેલા લાખ રૂપિયા ભેગા કરીએ, પછી મારી કિડનીનું ઓપરેશન કરાવીએ, પથરી નીકળી જાય બરાબર, પછી કિડની વેચી કાઢીએ. હા હા, પછી સીતા 3 લાખ. હા હા, શું કહે છે? ના, 1 લાખ રૂપિયા મારી પથરી મટી જાય ને. ના, બસ બસ બસ, 2 લાખ ભૂલી જાઓ, 1 લાખનું જ કરીએ છે. લાવવા પડશે. જંગલી રમી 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 ને હું ભેગા કરી નાખું. તું જો ચાદર ભરણ ભરેલું રાખું, ઘોચેલું ઘોચેલું પાવર દેખો લે લેશો, પછી લાવવા પડશે. એમ હું લઈશ. આયા બહુ મોટો વાત મારવો પડશે. એ હું શું કહું છું, રાત્રે છે ને થોડું જોર કર્યું ને, એકાદ પથરી તો નીચે આવી ગઈ છે, પણ ડોક્ટર કહે છે કે ઉપર બીજી 2 છે, તો લેઝર ઓપરેશન કરાવીએ તો થઈ જાય. પેલા મારું આ પથરી વાળું પતાવી દઈએ. મને તારી પથરી નું પેલા કરવું કે મારા લગ્ન નું પેલા કરવું, નક્કી કર લે યાર. હા ભાઈ, ચાલો હવે ભાઈબંધી માટે બધું કૃપા, લગ્ન નું કરીએ. પણ કઈક વિચારવું પડશે ને. વિચારીએ મનિયા, વિચારીએ. એ ભાઈ હું શું કહું છું, આપણે બંને આમ છૂટા છૂટા વિચારીએ છીએ ને, એમાં વિચારો છૂટા થઈ જાય છે. એક કામ કરીએ, આપણે બંને ભેગા થઈએ અને પછી આમ જોર થી વિચારીએ. શું કે છે? જોર થી. આવ્યો કોઈ આઈડિયા? આઈડિયા તો નહીં આવ્યો મનિયા, પણ એક વસ્તુ કન્ફર્મ છે, બેંક નહીં લૂંટીએ. હા, જોરદાર જોરદાર આઈડિયા આવ્યો. આવ્યો જોરદાર. હા હા બોલ. આપણે એક કામ કરીએ, આંગણવાડી લૂંટી. અરે હે મનિયા, આંગણવાડી ના લૂંટાય, નાના નાના બચ્ચાઓને રમકડા હોય ને, અને અને અનાર લૂંટવાની વાત કરે તો. અરે નહીં, પેલી આંગણવાડી નહીં, રૂપિયા લઈને જતા હોય આપણે વચ્ચે આંગણવાડી વાળા લૂંટી લઈએ. હા મનિયા, એને આંગળિયાત કહેવાય. હા એ ના લૂંટાય, લોકો ચા જણાવે, આપણે 2 જણા આપણે લૂંટાઈ જઈએ. એ યાર ના, કેન્સલ યાર, બીજું વિચાર. એ હા, બહુ કડક આવે, બહુ કડક. હા આપણે બી એક કામ કરીએ, આપણે બી લો ગાર્ડન જઈએ. હા હા, એકાદા ફુગ્ગા વાળાને પકડીએ. હા હાથમાં હથિયાર લઈ આવ્યું ટાંકણી, અને કહીએ કે 1 લાખ રૂપિયા આપણી તો ફુગ્ગા ફોડી કાઢીશ. બપોરના ટાઈમે સોસાયટી પકડવાની, બધા સુઈ ગયા હોય ત્યારે બધાના કપડા કિડનેપ કરવાના. બરાબર. અને રવિવારે જેમ વેચી આવવાના 1 મહિના સુધી. એટલે ના થાય તે 1 લાખ રૂપિયા ભેગા એમ કપડા ચોરેલા. સોલિડ વિચારવું પડશે. કઈ સોલિડ? હા જોર થી વિચારીએ. તેલના ડબ્બા છે? ના,
તેલના ડબ્બા છે. તારા ઘરમાં કોઈ પ્રસંગ છે તો આટલા બધા ડબ્બા લઈને ફરે હે? એટલે ઘરે વાપરવા માટે સસ્તા મળ્યા ઉપાડ્યા. હે, શું ભાવ છે? બાર કોઈને કહેતા નહીં. 800 રૂપિયા? અમને પણ અપાવો ડબ્બા. ના થાય. કેમ? ઇલીગલી. મારો ભાઈબંધ જે બધું સુમડીમાં કરે આ બધું. હું શું કહું? બે આપણા ભાઈબંધો જ છે. કરી નાખ. બહુ ઈચ્છા. હા હા, તમારે જે ડબ્બા એ તમારે જોવાનું કે તમે ડબ્બા એ ડબ્બા છે. તમે ડબ્બા નથી એ જોવાનું. અરે ત્રિભુવનભાઈ, એક સડકતું તડકતું ફડકતું પાન બનાવો. જબરજસ્ત. ભેગા કેટલા થયા? મનિયા છેક અડધે પહોંચ્યા. સોસાયટીના ઘેર ઘેર જઈને તેલના ડબ્બાનો અધ્યાદ મેં. કોઈ કે એક લખાયા, કોઈ કે બે લખાયા, કોઈ કે ત્રણ લખાયા, કોઈ કે ચાર લખાયા, કોઈ કે પાંચ લખાયા. રેલમ છેલ કર નાખી જાવ. અલી લાડીએ, આપણો પ્રેમ તો તેલ વાળો થયો. અલી બાબાની ગુફા જેવું છે. આટલા બધા નામ છે. અલે આપણે મનિયા, આ જેટલા લોકો લખાય બધાને એક એક બે બે ત્રણ ત્રણ આપણે આલવા તો પડશે ને. એટલે મતલબ પૈસા ખરેદવા પડશે યાર. કોઈને એક પણ ડબ્બો ના આપવો પડે ને, એવો આઈડિયા છે. ટોળું ના કરો બે. તમને અલગથી પછી આવજો. અત્યારે એક એક ડબ્બો લઈ જાઓ, બાકીના ડબ્બા નવો માલ આવે એટલે મળશે. અને એ ભાઈ, અગત્યની વાત, રસ્તામાં પોલીસ પકડે તો અમારું નામ નહીં. બે નંબરનો માલ છે, જાતે જાતે ફોડી લેવાનું. હો, ચાલો એક એક ડબ્બો ઉપાડીને નીકળો. હવે વધ્યો હોય તો મને આપો. ચાર નોંધાવ્યા હતા મેં. ચાર? એક કામ કર, અત્યારે એક લઈ જા. હો, બાકીના ત્રણ પછી મોકલાઈ. એ સાચવીને જજે. પોલીસ વાળો દેખાય બીજી ગલીમાં વળી જજો. હા હા હા. ભાઈ માનપતિ હો, આ વાળું સક્સેસફુલ રહ્યું ભાઈ. હવે બીજું કરવું પડશે. આ બમણા કરવા માટે. એમ બમણા બમણા કર દો કરતો જાય. સરસ કર્યું. લો, ચોકી નાનો દંડ રહી આવતો પતા છે આપણને. જા નીકળ. Next time, you're PSA, PSA, man. Oh, that's what I thought.
તું બુક કરી રાખજો ભાઈ. અરે વાહ ભાઈ વાહ, ડન છે ડન છે, મળીએ ભાઈ. અરે રે, આજ આવજ, મળીએ મળીએ. મનિયા, તારા ચાર જોડી કપડા બુક કરી નાખ્યા મેં લગ્ન માટે. એમ? હા, પોપટ છે તું. હે, કેમ? તો રૂપિયા લે ઈલાડીને. હા, કોને આપે? ઈલાડીના હાથમાં આલે જાય બચ્ચી કરીને. એમ બાપાને આપે? ના, લોચો માર્યો તે. ઈલાડીને તારી જોડે લગ્ન નહોતા કરવા, એનો કોઈ બીજા છોકરા જોડે લગ્ન કરવા હતા ભાગીને, એના માટે રૂપિયા જોતા હતા, એટલે તને ઉલ્લુ બનાવ્યો, લાખ રૂપિયા પડ્યા, અને પેલા છોકરા જોડે ભાગી ગઈ તારી ઈલાડી બીજા બિલાડા જોડે. લાલ પીળા બચ્ચા આવશે હવે. શું હે? ચલો ચલો, કઈ નઈ કઈ નઈ, બરબાદ થઈ ગયો ને હું તો. ચાલ ચાલ, પીડી મારી ગઈ, ચલો મટી જશે, સારું થશે. મણી, આપણે કેટલી મહેનત કરીએ એના માટે. મણી, આટલી મહેનત એની પાછળ કરી, એટલી આપણી પાછળ કરી હોત તો આપણે એટલે છેકના છેક પહોંચી ગયા હોત, છેક પહોંચી ગયા હોત આપણે. મણી, મને મને અત્યારે ઈલાડી યાદ નહીં આવતી, મને અત્યારે મને બાપા યાદ આવી જાય. કેમ? બહુ ખર્ચું કે બેટા, મહેનત નો કોઈ વિકલ્પ નહીં, જીવન એને ક્યારે શોર્ટકટ થી જીવાય જ નહીં. જીવનમાં જે વસ્તુ જયારે મળવાની હોય ને ત્યારે જ મળતી હોય ને મારો ભાઈ. સાચા રસ્તે ચાલીને મહેનત કરીને પૈસા કમાવાનું મારો ભાઈ. અને બીજી વસ્તુ યાદ આવી રહી છે. કઈ? છોકરીને પાછળ નહીં ફરવાનું. હા ચલો ચલો, પતી ગયું, ચલો બમ થયું, કીડી મરી ગઈ, કીડી મરી મરી ગઈ મરી ગઈ. મને એક શાયરી નીકળત મોઢામ થઈ. નીકાળો નીકાળો. કદીલ કદીલ એને આપતા આપી દીધું, વાહ વાહ, પામતા પાછું મે માપી લીધું. ઈલાડી એક ક્ષણવાર માટે, ક્ષણવાર માટે રાખી દીધું હો. ભલે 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 ભલે. ઈકો ઈકો ઈકો. ચારે બાજુ ચક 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 કાપી લીધું. જો હૃદય પર લાગેલા ઘા પર સુક્રોમાઇસિન લગાવ અને વિચારોમાં આયોડેક ઘસી નાખ. આજથી જીવનની નવી શરૂઆત. શોર્ટકટ ના, નો નહીં. માણસને જીવનમાં આગળ વધવાની લગન હોય, ઈચ્છા હોય, આકાંક્ષા હોય, પણ એના માટે મહેનત કરવી પડે. જીવનમાં વિચારો ઝટપટ, નો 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 શોર્ટકટ. કનિયા, આ લાખ રૂપિયા તો ભેગા થયા નહીં. પણ સલાહ મળી ગઈ લાખ રૂપિયાની.